गुड मॉर्निंग फ्रेंड्स, केम छो? मजा में छो ने? चलो फरीथी आपणे मळी रह्या छे SPS लेक्चर सीरीज में, जे आपनी समक्ष देखाई रही छे स्क्रीन ऊपर। आशा राखी मित्रों के आपने COVID-19 की परिस्थिति अंतर्गत आपनी तबियत सारी हशे, आपना परिवार में पण बधा कुशळ हशे एवी आशा राखी, ने कदाच कोई ने पण भूली चूके पण वायरस ने असर थई होय तो सत्वरे मटी जाए, साझा थी जाए एवी प्रभुनी प्रार्थना। तो चलो हवे आपणे आपणो लेक्चर स्टार्ट करिए। मित्र, आप जाणो छो प्रमाणे आपणो टॉपिक नाम छे ऑर्गन मेटालिक कम्पाउंड्स, अने हूँ छूँ डॉक्टर शशिकांत सुतरिया। आपनी स्क्रीन पर जोई शकाय छे प्रमाणे हेमचंद्राचार्य नर्सिंग इंस्टिट्यूटमां आवेली सेठ हेमंत साइंस कॉलेज पाटणमां हूँ आसिस्टंट प्रोफेसर तरीके મારી ફરજ બજાવું છું। આપણે લાસ્ટ ટાઈમ બે લેક્ચર જોયેલા છે મિત્રો, બંને લેક્ચર આપણે BSc સેમેસ્ટર 5 માટે પેપર 501 અને યુનિટ નંબર 2 માટે બનાવેલા હતા। આજે લેક્ચર નંબર 3 છે મિત્રો, લેક્ચર 3। તો હવે શરૂ કરીએ। તો સૌ પ્રથમ આપણે જાણીએ છીએ પ્રમાણે કાર્બોધાત્વિક સંયોજનો વિશે આપણે માહિતી મેળવેલી મિત્રો। કાર્બોધાત્વિક સંયોજનો શું છે ફરી એકવાર જોઈ લઈએ। तो धातु कार्बन बंध धरावता संयोजनों विशिष्ट समूह के जेमा कार्बनिक समूहनों एक कार्बन परमाणु धातुना एक कार्बन परमाणु धातुना परमाणु साथ सीधी रीते सिग्मा बंधी जोड़ायेलो होय तेवा संयोजनों ने कार्बधात्विक संयोजन कहेवामां आवे छे। एटले ओछामां ओछो एक धात्विक बंध बनवो जोईए, एटले के धातु अने कार्बन वच्चे ओछामां ओछो एक बंध बनेलो होवो जोईए, अने पण सिग्मा बंध तो अने तो ज आपणे एने कार्बधात्विक संयोजनों में लई शके छे मित्रों। एने आपणे त्रण प्रकार वहेंचेला हता मित्रों लास्ट टाइम, ए ज प्रमाणे फरी एकवार जोई लीए। मेटल कार्बन बंधना आधारे, एटले जेमां धातु अने कार्बन वच्चे जे बंध बने छे ए बंधना आधारे आपणे एनी वहेंचणी करीए छीए, एना आधारे आपणे वर्गीकरण करीए छीए। बीजो प्रकार आवतो मित्रों धातु साथे जोडायेल कार्बनिक समूहना प्रकारना आधारे। कार्बनिक समूह एटले मिथाइल, इथाइल, प्रोपाइल, फिनाइल, आ जे पण समूहो छे ए बधा ज समूहना आधारे कार्बधात्विक संयोजनों आपणे वर्गीकरण करेल, अने ए आपणे अहींया जोवानुं हतुं मित्रों, अने आपणे जोई चूक्या छीए। अने लास्ट टॉपिक छे कार्बधात्विक संयोजनमां रहेली हेप्टिसिटी, एटले के कार्बनिक समूहनी हेप्टिसिटीना आधारे एनुं वर्गीकरण करवानुं छे। तो आजनो आपणो टॉपिक छे हेप्टिसिटी। ओके मित्रों, तो हेप्टिसिटी जाणता पहेला आपणे एक वार जाणी लईए कि मेटल कार्बन बंधना जे त्रण प्रकार हता ए आयोनिक संयोजनों, एटले के जे आयोनिक संयोजनोनी माफक पोतानुं वर्तन करता हता, एटले के 1.2 करता जेनी विद्युत ऋणता ओछी छे तेवा जे तत्वो छे, एटले के सोडियम छे, पोटेशियम छे, ए वगैरे तत्वो धातु साथे बंध बनावीने आपणने त्यां कार्बधात्विक संयोजनो स्वरूपे मळता हता। सहसंयोजक संयोजनो जे 2.5 એટલે કે 2.5 કરતાં ઓછી વિદ્યુત ઋણતા ધરાવતા હોય અને 1.2 કરતાં વધારે વિદ્યુત ઋણતા ધરાવતા હોય તેવા તત્વો આપણે જોયેલા હતા। એ બધા તત્વોમાં કયા તત્વો આવશે મિત્રો? તો જે પણ તત્વો આપણને ટ્રાન્ઝેક્શન મેટલમાં જોવા મળે છે સ્કેન્ડિયમ એટલે ઝિંક સુધીના, એ બધા જ તત્વો આપણે એમાં જોયેલા હતા મેંગેનીઝ સિવાયના। મોટાભાગના જે છે 2.5 કરતાં ઓછી વિદ્યુત ઋણતા ધરાવે છે અને એના આધારે સહસંયોજક બંધ બનાવે છે। અને સહસંયોજક બંધમાં આપણે જોયેલું મિત્રો કે એ સ્પેશિયલ આકાર ધરાવે છે, એટલે કે સંકરણના આધારે એની અંદર જુદા જુદા આકારો જોવા મળે છે। SP સંકરણ હોય, SP2 સંકરણ, SP3 સંકરણ હોય, તો જે જે સંકરણ જે પ્રમાણે એના આકારો આપણને સ્પષ્ટ પ્રમાણે જોવા મળતા હતા મિત્રો। એ પ્રમાણે આપણે લાસ્ટ ટાઈમ જોયેલું હતું વિસ્થાનીકૃત પાઇપબંધ ધરાવતા સંયોજનો, એટલે પાઇપબંધ ધરાવતા સંયોજનો મતલબ એટલે કે ઓછામાં ઓછા એક દ્વિબંધ જે સંયોજનમાં હાજર હશે એ સંયોજનો પાયબંધ બનાવી શકે છે, કારણ કે એક બંધ છે એ સિગ્મા બંધ છે અને બાકીનો જે બીજો બંધ છે એ બંનેની ભાગીદારીથી બંનેનો પાયબંધ છે, એટલે પાયબંધ બનશે તો અને તો જ તમે વિસ્થાનીકૃત પાયબંધમાં એનો સમાવેશ કરી શકીએ છીએ મિત્રો। આપણે વિસ્થાનીકૃત પાયબંધમાં આપણે જોયેલું મિત્રો કે અલગ અલગ પ્રકારના ડી પાય પી પાય બંધ બને છે અને બે પ્રકાર એના મેઇન છે। તો કયા મેઇન પ્રકાર છે? તો પેલા ડીપાઈ વિપાઈ બંધની ચર્ચા કરી લઈએ મિત્રો। તો ડીપાઈ વિપાઈ બંધ આપણે લાસ્ટ ટાઈમ જોયેલું એ પ્રમાણે કાર્બન અને ધાતુ સાથે બંધ બનાવે છે,
અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે જે ઘણીવાર આપણે એક્ઝામમાં પૂછાતો હોય છે. તો આપણે જોઈએ પ્રમાણે સ્ક્રીનમાં જોઈ શકીએ છીએ મિત્રો કે આ જે છે એ ધાતુ છે અને આ જે છે એ કાર્બન છે. તો કાર્બનની જોડે તમે જોઈ શકો છો કે ભરાયેલી કક્ષક છે અને જે મેટલની સામે જોઈ શકો છો એ તમારે ખાલી કક્ષક છે. તો ભરાયેલી કક્ષક અને ખાલી કક્ષક સાઈડમાં તમે બીજી આકૃતિમાં જુઓ તો અહીંયા ધાતુ છે, ધાતુ જોડે મિત્રો ભરાયેલી કક્ષક છે અને કાર્બનની જોડે ખાલી કક્ષક છે. અને આ જેને જોડે ભરાયેલી કક્ષક છે એ જે ખાલી કક્ષક છે એને ડોનેટ કરશે અને સ્ટેપ બાય સ્ટેપ આપણે ચેક કરવાનું છે. એના આધારે આપણે ડી પાઇ પી પાઇ બંધ આપણે જોયેલો. તો ડી પાઇ પી પાઇ બંધ કેવી રીતે થશે મિત્રો? તો ફરી એકવાર જોઈ લઈએ. તો કાર્બનની ભરાયેલી પી કક્ષક, એટલે કાર્બનની ભરાયેલી પી કક્ષક જે બ્લેક ડોટેડ લાઇનથી બતાવેલી છે તે ધાતુની ખાલી ડી કક્ષકમાં પોતાના ઇલેક્ટ્રોન ડોનેટ કરે છે અને એના આધારે ધાતુનો ઇલેક્ટ્રોનનો ભાર વધે છે. એટલે કે ધાતુની ભરાયેલી ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ભાર વધવાને કારણે એ કાર્બનને પોતાના ઇલેક્ટ્રોન પાછા આપે છે. એટલે કાર્બનની ખાલી પી કક્ષકમાં પોતાના ઇલેક્ટ્રોન ડોનેટ કરે છે અને એને જ આપણે શું કહીએ છીએ? ડી પાય પી પાય બંધન, એટલે કે બેક બંધન તરીકે આપણે એને ઓળખીએ છીએ મિત્રો. અને આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, એટલે ફરીવાર એકવાર ચર્ચા કરી લઈશું મિત્રો. કાર્બનની ભરાયેલી પી કક્ષકમાંથી ધાતુની ખાલી પી કક્ષકમાં ઇલેક્ટ્રોન જાય છે ત્યારે ધાતુ ઉપર એનો ભાર વધે છે એટલે ઘનતા વધે છે. ઘનતા વધવાને કારણે ધાતુ કાર્બનને એટલે કે જે પણ લિગાન છે એને પોતાને ઇલેક્ટ્રોન પાછા ડોનેટ કરે છે અને જેના કારણે કાર્બનિક સમૂહ જોડે ઇલેક્ટ્રોન પાછા આવે છે અને એ પાઈ સ્ટાર સ્ટ્રક્ચરમાં આવે છે, એટલે કે એસ્ટરિક ફોર્મમાં જે કક્ષક છે એમાં પાછા આવે છે. ત્યારે એને આપણે ડી પાઇ પી પાઇ બેક બંધન તરીકે ઓળખીએ છીએ મિત્રો. એના આપણે બે પ્રકાર જોયા હતા. સૌથી પ્રથમ નંબર છે ઓલિફિન્સ હતા એસિટિલિન સંયોજનો. ઓલિફિન્સ અને એસિટિલિન સંયોજનો બધામાં શું છે? એકમાં ડબલ બોન્ડ છે, એકમાં ટ્રિપલ બોન્ડ છે. અને બીજામાં શું છે? સેન્ડવિચ પ્રકારના સંયોજનો. તો સેન્ડવિચ પ્રકારના સંયોજનો પણ આપણે જોયેલા હતા. આપણે બે બ્રેડની આકૃતિ જોયેલી અને બે બ્રેડની આકૃતિ વચ્ચે આપણે સેન્ડવિચમાં થોડો મસાલો ભરેલો અને મસાલાને આપણે શું કહીશું? ધાતુ સ્વરૂપે જોવાનું છે. અને જે સેન્ડવિચના જે બે પડ છે એને કેવી રીતે જોવાના છે મિત્રો? આપણે એને જે પણ કાર્બનિક સમૂહના સ્ટ્રક્ચર એટલે કે સાયક્લિક ફોર્મના આધારે જોવાના રહેશે મિત્રો. ત્યારબાદ આપણે બી સંયોજન જોયેલા, એટલે કે બીજા પ્રકારે જે થતું વર્ગીકરણ છે કાર્બનિક સમૂહનું જે વર્ગીકરણ છે એ કાર્બધાત્વિક સંયોજનમાં બે પ્રકારે જોવા મળે છે. તો સાદા સરળ સંયોજનો જોવા મળે છે અને બીજા નંબરમાં છે મિક્સ્ડ સંયોજનો. તો સાદા અને સરળ સંયોજનોમાં પાછા બે પ્રકાર પડે, એક સમમિતીય એક અસમમિતીય, એટલે સિમેટ્રિકલ એસિમેટ્રિકલ. એટલે સાદા અને સરળ સંયોજનમાં આપણે નોર્મલ સ્ટ્રક્ચર જોયેલું મિત્રો. તો નોર્મલ સ્ટ્રક્ચર જે છે એનું એક પ્રમાણે રહેવાનું છે કે એક ધાતુ છે એક કાર્બન છે, એટલે સાદા સરળ સંયોજન થઈ જશે. મિશ્ર સંયોજનોમાં શું આવશે મિત્રો? તો મિશ્ર સંયોજનમાં શું આવશે? તો એક ધાતુ આવશે અને એની જોડે એક કાર્બનિક સમૂહ છે પણ ધાતુ જોડે કોઈ એક સમૂહ છે, એને આપણે શું કહીએ છીએ? મિશ્ર સંયોજનો કહીએ છીએ. અને બીજા નંબરમાં આપણે મિત્રો જોઈએ અહીંયા તો સમમિતીય અને અસમમિતીય. તો એક ધાતુ છે અને ધાતુની બંને સાઈડ સરખા અંતરે સમાન સમૂહ છે તો સમમિતીય છે, અને જો ધાતુની અલગ અલગ અંતરે આ ધાતુ છે એમાં અહીંયા બે કાર્બન છે, અહીંયા જો એક જ કાર્બન હોય સી વન અને સી ટુ એક કાર્બન છે, આ બાજુ બે કાર્બન છે, તો એ અસમમિતીય થઈ જશે. એટલે કે સમમિતીય અને અસમમિતીય પ્રમાણે આપણે એને જોઈ શકીએ છીએ મિત્રો. તો ફરી એકવાર જોઈ લઈએ, કાર્બનિક ધાતુ સંયોજનોમાં સાદા સરળ સંયોજનો અને મિશ્ર સંયોજનો, બીજામાં સમમિતીય અને અસમમિતીય. આગળ જોઈશું. હવે આપણે ટોપિકની શરૂઆત કરીએ છીએ મિત્રો હેપ્ટિસિટી. તો હેપ્ટિસિટી શું છે એ જોઈશું. તો ધાતુ પરમાણુ સાથે જોડાયેલા બંધિત, બંધિત એટલે જે કાર્બન સંયોજનો સાથે જોડાયેલું છે એ, એટલે કે જકડાયેલા છે, જોડાયેલા છે, એકબીજા સાથે બંધ બનેલા છે એવા કાર્બનિક સમૂહના કાર્બન પરમાણુની સંખ્યા પર આધાર રાખે છે. એટલે કે કાર્બનિક સમૂહ ધાતુ સાથેના પોતા ઇલેક્ટ્રોન આપીને લિગાન તરીકે જોડાય છે. એટલે અહીંયા ખાસ જોવાનું શું છે મિત્રો? કે ધાતુ જોડે જે કાર્બનિક સમૂહ જોડાય છે એ એઝ અ લિગાન તરીકે જોડાય છે, એટલે પોતાના ઇલેક્ટ્રોન જે પણ છે એ ડોનેટ કરીને જોડાય છે, એટલે સિગ્મા બંધ તરીકે જોડાશે. એટલે આપણે અહીંયા જોઈ શકીએ છીએ મિત્રો કે કેવી રીતે જોડાશે. તો અહીંયા મેટલ છે, અહીંયા કાર્બન છે. તો અત્યારે હાલ આપણે શું વાત કરીએ? કાર્બનિક સમૂહ જે છે એ મેટલને ડોનેટ કરે છે, એટલે એ કેવું બનશે? સિગ્મા બંધ કરશે. પણ જ્યારે કાર્બન એટલે કે સોરી મેટલ કાર્બનને ડોનેટ કરશે ત્યારે કેવું બંધ બનશે મિત્રો? એ પાઈ બંધ બને છે. તો
तो आपणे याद राखवानुं छे मेटल टू कार्बन, कार्बन टू मेटल, एटले कार्बन टू मेटल सिग्मा बॉन्ड बनशे अने मेटल टू कार्बन पाई बॉन्ड बनशे। तो जो आगळ जोईए मित्रों, जोडायेला कार्बन परमाणु संख्या कार्बनिक समूहनी हाइब्रिडिटी तरीके ओळखाय छे। એટલે આપણે હાલ જ જોયું કે જે જેટલા પણ કાર્બનિક સમૂહ છે એ સીધી રીતે ધાતુ સાથે જોડાયેલા છે, તો એ બધા જ કાર્બનને હેપ્ટિસિટી તરીકે લેવામાં આવે છે। એટલે કે જેટલા કાર્બન પરમાણુ ધાતુ સાથે સીધી રીતે જોડાયેલા હશે એ એની હેપ્ટિસિટી સાથે, એટલે કે એક કાર્બન હોય, બે કાર્બન હોય, ત્રણ કાર્બન હોય, એ દરેકે દરેક પોતાના કાર્બન હેપ્ટિસિટીના અનુક્રમ નંબરે ગોઠવેલા જોવા મળે છે। તો હેપ્ટિસિટી શબ્દ ક્યાંથી આવ્યો? તો એ હેપ્ટિસિટી જે શબ્દ છે એ ગ્રીક ભાષાનો શબ્દ છે અને એ હેપ્ટીઇન પરથી આવેલો છે। હેપ્ટીઇનનો મતલબ આપણે હાલ જ જોયું, જકડાયેલા, જોડાયેલા અથવા તો બંધાયેલા એવો થાય છે। તો જે પણ સંયોજનો છે એકબીજા સાથે જકડાયેલા અથવા તો બંધાયેલા છે એ સંયોજનો આપણે અહીંયા જોવાના રહ્યા છે મિત્રો। તો કેવી રીતે જકડાયેલા હશે? તો હાલ જ વાત કરી, મેટલ અને કાર્બન એકબીજા સાથે સીધી રીતે જોડાયેલા હોય એવા સંયોજનોને કાર્બધાત્વિક સંયોજનોમાં લેવાના છે, અને એ કેટલા નંબરો જોડાયેલા છે કાર્બન ધાતુ સાથે એ એની હેપ્ટિસિટી તરીકે ઓળખાય છે। તો હેપ્ટિસિટીમાં મુખ્યત્વે આપણે જોવાનું છે મિત્રો, આઠ કાર્બન સુધીની આપણને હેપ્ટિસિટી જોવા મળે છે, એટલે મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન, પેન્ટેન, હેક્ઝેન, હેપ્ટેન અને આઠ નંબર છે ઓક્ટેન। અહીંયા સુધીના કાર્બન પરમાણુ આપણને હેપ્ટિસિટી દર્શાવે છે। હેપ્ટિસિટીને મિત્રો એચ અથવા તો એન એટલે કે ઈટા તરીકે દર્શાવવામાં આવે છે, એચ અથવા તો ઈટા, જે રેડ કલરથી તમે જોઈ શકો છો, એચ અથવા તો ઈટા વડે દર્શાવવામાં આવે છે, એ એના સિમ્બોલ છે। જો ધાતુ સાથે એક કાર્બનિક સમૂહ અથવા કાર્બનિક સમૂહનો એક કાર્બન પરમાણુ જોડાયેલો હોય તો તેવા સંયોજનોને મોનોહેપ્ટો સંયોજનો કહેવામાં આવે છે। ફરીવાર જોઈએ મિત્રો, જો ધાતુ સાથે એક કાર્બનિક સમૂહ એટલે કે મિથાઇલ, ઇથાઇલ, પ્રોપાઇલ, ફિનાઇલ આખો એક સમૂહ જોડાયેલો, અથવા કાર્બનિક સમૂહનો એક કાર્બન પરમાણુ એટલે કે માનો કે ઇથેન છે, પ્રોપેન છે, પણ એમાંથી એક જ કાર્બન પરમાણુ આપણા સંયોજનમાં જોડાયેલો હોય તો તેવા સંયોજન મોનોહેપ્ટો સંયોજન તરીકે જોવા મળે છે। એટલે આપણે અહીંયા જોઈ શકીએ છીએ મિત્રો મોનોહેપ્ટો સંયોજનો, માની લો કે અહીંયા એક મેટલ છે, એક ધાતુ છે અને ધાતુ જોડે એક કાર્બન છે, તો કાર્બન આપણે હાલ મૂકી દઈએ છીએ સી એચ થ્રી એટલે કે મિથાઇલ સમૂહ। તો અહીંયા જે આ સંયોજન બને છે એ કેવું બનશે મિત્રો? મોનોહેપ્ટો સંયોજનો। પણ જો એની બાજુમાં હું બીજો એક સમૂહ જોડી દઉં તો પછી મોનોહેપ્ટો રહેતો નથી। એટલે આપણે શું જોવાનું છે? ફક્ત ને ફક્ત એક જ પરમાણુ એટલે કે એક જ કાર્બનિક સમૂહનો પરમાણુ અથવા તો કાર્બન પરમાણુ જોડાયેલો હોય ધાતુ સાથે તો એને આપણે મોનોહેપ્ટો સંયોજનો તરીકે ઓળખવાના છે, અને એ સંયોજનોને એચ વન અથવા તો ઈટા વન વડે દર્શાવવામાં આવે છે। તો આ જે ઉપર જે વન નિશાની છે મિત્રો, એ વન એ આપણે શું બતાવે છે? એચ વન અને ઈટા વન એ એની નંબર ઓફ કાર્બન સંજ્ઞા બતાવે છે, કેટલા કાર્બન ધાતુ સાથે જોડાયેલા છે એ એની સંરચના બતાવે છે, એટલે એચ વન અથવા તો ઈટા વન તરીકે એને જોવા મળે છે। તો ઘણા બધા સંયોજનો આપણે એ રીતે જોડાઈ શકે છે, આલ્કાઇલ, એરાઇલ અને કાર્બોનિલ, આલ્કાઇલ, એરાઇલ અને કાર્બોનિલ, તો આ ત્રણ વિશે આપણે થોડીક માહિતી મેળવી લઈએ મિત્રો। તો આલ્કાઇલ શું છે મિત્રો? તો આલ્કાઇલ એટલે આપણે હાલ જ જોયું સી એચ થ્રી, સી એચ થ્રી એટલે જે ઇથેનનો પરમાણુ છે કેવો કહે છે? આલ્કાઇલ, એરાઇલ, એરાઇલ એટલે મિત્રો આપણે બેન્ઝીન સ્ટ્રક્ચર છે અથવા તો કોઈ પણ સાયક્લિક સ્ટ્રક્ચર છે એને એરાઇલ કહીશું, અને કાર્બોનિલ એટલે સી ટ્રિપલ બોન્ડ ઓ ધાતુ જે છે જોડાય છે એ કાર્બોનિલ સમૂહના સંયોજનો બને છે, એટલે આલ્કાઇલ, એરાઇલ અને કાર્બોનિલ આ ત્રણ પ્રકારના સંયોજનો આપણને અહીંયા જોવા મળે છે મિત્રો। તો એચ વન અને ઇટા વન વડે મોનોહેપ્ટો સંયોજનો જોવા મળે છે, આલ્કાઇલ, એરાઇલ અને કાર્બોનિલ સંયોજનો આપણે અહીંયા એના ઉદાહરણ તરીકે જોઈ શકીએ છીએ। તો કયા કયા ઉદાહરણ છે મિત્રો? તો મોનોહેપ્ટો સંયોજન આપણે હાલ જ ચર્ચા કરી, એ પ્રમાણે નોર્મલ સંયોજનો છે એ મેટલ અને મિથાઇલ સમૂહ આ બંને એકબીજાને સિગ્મા બંધથી જોડેલા છે, મેટલ તરીકે આપણે લિથિયમ લઈ શકીએ છીએ અથવા તો
सोडियम लई शकीए छीए। लिथियम छे प्लस वन चार्ज धरावे छे, सोडियम पण प्लस वन चार्ज धरावे छे, एटले जे पण संयोजन प्लस वन चार्ज धरावे छे अने ए विद्युत ऋणता जेनी ओछी छे 1.2 करता, ए आ प्रमाणना संयोजनों बनावी शके छे, मोनो हेप्टो संयोजनों बनावी शके छे। आपणे हाल अगाउ चर्चा करेली छे कि आयनिक संयोजनों छे, सहसंयोजक संयोजनों छे, जे आ रीतना संयोजनों बनावे छे। बीजी रीते जोईए तो आल्काइल फॉर्म छे मित्रों, अने आ छे एराइल फॉर्म छे। एराइल फॉर्म में एम मतलब धातु, मेटल, तो मेटल जे छे आपणे अहींया संयोजन स्वरूपे लेवानी रहे छे। तो संयोजन में मेटल 5 मेम्बरिंग होई शके छे, 6 मेम्बरिंग होई शके छे। तो बन्नेना उदाहरण तमे जोई शको छो। फरीथी एकवार लिथियम अने सोडियम बन्ने आपणे 1x1 मूकी शके छे। ऑल्टरनेट तमे नवा उदाहरण पण बनाई शको छो। सोडियम 5 मेम्बरिंग उपर लाई शको छो। आजे सोडियम छे ए तमे अहींया लाई शको छो, लिथियम छे तमे अहींया मूकी शको छो। ऑल्टरनेट तमे एक्जाम्पल नवा बनावी शको छो तमारी अनुकूलता प्रमाणे। नवा एक्जाम्पल जोईए तो सोडियम धातु जे छे ए कार्बनिक समूहना एक ज कार्बन साथे जोड़ेलो छे, बीजा कार्बन साथे जोड़ायेलो छे नहीं। एक्चुअल में छे केटला कार्बन? 2 कार्बन। अहींया तमे जोई शको छो आ 5 कार्बन भेगा मळीने धातु साथे जोड़ाय छे, ना एवुं नथी, फक्त ने फक्त एक ज कार्बन धातु साथे जोड़ेलो छे, माटे एने मोनो हेप्टो संयोजन तरीके ओळखवाना छे। अहींया तमे जोई शको छो 6 मेम्बर रिंग छे, पण ए पण धातु फक्त ने फक्त एक ज कार्बन साथे जोड़ेली छे, एटले एने आपणे मोनो हेप्टो संयोजनो कही शकीए छे। अदरवाइज ए शुं थई जशे, 6 कार्बन छे अथवा तो 5 कार्बननुं संयोजन छे, तो एनी अंदर तमे ए प्रमाणे एनुं संयोजनने हेप्टिसिटी चेक करी शको छो। वधु एक उदाहरण जोईए तो मित्रों प्रोपाइल समूह छे, तो फरी एक वार ए पण एक ज कार्बन साथे जोड़ायेलो छे। लिथियम परमाणु जे प्रोपाइलनो समूह छे एने कोईपण एक ज कार्बन साथे जोड़ेलो छे। વધુમાં સમજવા માટે મ્યુટાઇલ સમૂહ છે, એટલે જે 4 મેમ્બરિંગ સમૂહ કહી શકીએ આપણે, એમાં પણ એક જ કાર્બન સમૂહ સાથે તમારો જે ધાતુ પરમાણુ છે એ આપણે એને જોડી શકીએ છીએ, અને માટે એને આપણે શું કહીએ છીએ? મોનો હેપ્ટો સંયોજનો। વધુમાં સોડિયમ છે એ કાર્બોનિલ સમૂહ સાથે જોડેલો છે, તો કાર્બોનિલ સમૂહની હેપ્ટિસિટી એટલે કે જે સોડિયમ છે એક જ કાર્બન સાથે જોડેલો છે, એટલે એને એ પ્રમાણે કાર્બોનિલની હેપ્ટિસિટી બતાવી શકાય છે, અને કેવું કહેવાય છે? મોનો હેપ્ટો સંયોજનો। વધુમાં મિત્રો શું આપેલું છે? એક ઉદાહરણ આપેલું છે જેમાં 5 મેમ્બર રિંગ છે, એની જોડે એક મિથાઇલ સમૂહ છે, એક મિથાઇલ સમૂહ છે અને એની સામે શું જોડાયેલું છે મિત્રો? ધાતુ। તો જે 5 મેમ્બર રિંગ છે સાઈડમાં રહી જાય છે, તો ધાતુ કોના જોડે જોડેલી છે? ફક્ત ને ફક્ત મિથાઇલ સમૂહ જોડે, એટલે કે એક જ કાર્બન જોડે જોડેલ છે, એટલે એવા ઉદાહરણ પણ આપણે શું કહી શકીએ છીએ? મોનો હેપ્ટો સંયોજનો। તો આ સ્ક્રીનમાં જોવા મળતા દરેકે દરેક સંયોજનો મોનો હેપ્ટો સંયોજનના ઉદાહરણ છે। તમે આ રીતે તમારા પોતાની બુદ્ધિ પ્રમાણે આપણે એને ઘણીવાર અલગ અલગ ઉદાહરણ બનાવી શકીએ છીએ। કદાચ તમારા જે ટેક્સ્ટ બુક આપેલી હશે એમાં કદાચ ના પણ હોય, તો આપણે જાતે વિચારીને આપણે એના સંયોજનો ચેક કરી અને આ ધાતુ ઇલેક્ટ્રોનિક સંરચનાના આધારે નવા નવા ઉદાહરણ બનાવી શકાય છે। તો અહીંયા ફરી એકવાર જોઈ લઈએ મિત્રો કે 4 મેમ્બર રિંગ છે, 5 મેમ્બર રિંગ છે, 6 મેમ્બર રિંગ છે, અથવા નોર્મલ આલ્કેન છે, ઇથાઇલ છે, પ્રોપાઇલ છે, કાર્બોનિલ છે, આ બધા જ સંયોજનો છે એ મોનો હેપ્ટો સંયોજનો બનાવે છે। હવે મિત્રો આપણને હેપ્ટિસિટી વિશે માહિતી મળી ગઈ હશે। તો જે પણ કાર્બનિક સમૂહના કાર્બન પરમાણુ છે એ ધાતુ સાથે જોડાયેલા હશે એ પ્રમાણેની હેપ્ટિસિટી આપણે નક્કી કરવાની છે। તો અહીંયા જોઈ શકીએ છીએ મિત્રો કે ધાતુ સાથે જો 2 કાર્બનિક સમૂહ અથવા તો કાર્બનિક સમૂહના 2 કાર્બન પરમાણુ જોડાયેલા હોય તો જકડાયેલા હોય તો તેવા સંયોજન શું કહેવામાં આવે છે? ડાય હેપ્ટો સંયોજનો કહેવામાં આવે છે। એટલે ઓછામાં ઓછા 2 ધાતુ સાથે કાર્બનિક સમૂહ જોડાયેલા હોવા જોઈએ, અથવા તો કાર્બનિક સમૂહનો કાર્બન પરમાણુ 2 ધાતુ સાથે જોડાયેલો હોવા જોઈએ। તો એના પર શું કહીશું? H2 અથવા તો ઇટા2, એટલે કે N2, H2 અથવા તો ઇટા2 એના સિમ્બોલ છે, એના વડે આપણે એને દર્શાવી શકીએ છીએ। તે ઉદાહરણો આપણે નીચે પ્રમાણે જોઈ શકીએ છીએ। તો કયા કયા હોઈ શકે મિત્રો? તો ડાયહેપ્ટો સંયોજનોમાં આપણે જોઈએ પ્રમાણે, માની લો કે અહીંયા એક ધાતુ છે, એની સિંગલ સાઇડ છે CH3 અને બીજી સાઇડ છે સી
એચ અને થ્રી. તો આ ઉદાહરણ થઈ ગયું ડાય હેપ્ટો સંયોજનો. કેમ કે ધાતુની બંને બાજુ, વન સાઈડ એન્ડ ટુ સાઈડ, બંને સાઈડ એક એક કાર્બન પરમાણુ આપણને જોવા મળે છે. એ પ્રમાણે તમે શું કહી શકો છો, ધાતુની સામે ફિનાઇલ રિંગ સિસ્ટમ જોડી શકો છો, બંને બાજુ ફિનાઇલ રિંગ સિસ્ટમ જોડી શકો છો. પછી ફિનાઇલ રિંગ સિસ્ટમ સિક્સ મેમ્બર રિંગ હોઈ શકે છે તો ફાઇવ મેમ્બર રિંગ હોઈ શકે છે, ફિનાઇલ મીન્સ સિક્સ મેમ્બર રિંગ. તો એ પ્રમાણે તમે ઉદાહરણ બનાવી શકો છો મિત્રો. અથવા તમે એવું કરી શકો છો મિત્રો, ધાતુ અથવા તો ફિનાઇલ સમૂહ સાથે જોડેલી હોય અથવા તો આલ્કાઇલ સમૂહ સાથે જોડેલી હોઈ શકે. આ પ્રમાણે ઉદાહરણ બનાવી શકાય, ફિનાઇલ ધાતુ આલ્કાઇલ, આ પ્રમાણે એને આપણે ઉદાહરણ તરીકે લઈ શકીએ છીએ. તો આપણે અહીંયા થોડા ડ્રો કર્યા છે સ્ટ્રક્ચર તમને ઇઝી પડે એ પ્રમાણે. તો મિત્રો મેટલ જે છે અહીંયા તમે જોઈ શકો છો, મેટલ એ ધાતુ છે, એક કાર્બન સાથે સીધી રીતે જોડાયેલી છે અને બીજા કાર્બન સાથે પણ સીધી રીતે જોડાયેલી છે. તો બંને કાર્બન પરમાણુ સાથે ડાયરેક્ટ જોડાયેલી છે, માટે એને આપણે શું કહીશું મિત્રો, ડાય હેપ્ટો સંયોજનો. અને એને શું કહેવાનું છે, ઇટા ટુ અથવા તો એચ ટુ અથવા તો એન ટુ, એટલે ઇટા ટુ તરીકે દર્શાવી શકાય છે. અને આ એકચ્યુઅલી તમે જોઈ શકો છો એ ધાતુ કાર્બનિક સમૂહ સાથે જોડાયેલી છે, પણ કાર્બનિક સમૂહનું ઉદાહરણ કયું છે તો ઇથિલિન સંયોજનો છે. ઇથિલિન એટલે આલ્કાઇન સંયોજનો આપેલા છે, એટલે સી એચ ટુ ડબલ બોન્ડ સી એચ ટુ, એની જોડે તમે સીધી રીતે ધાતુ જોડી શકો છો. એટલે આ સાયક્લિક ફોર્મ છે નહીં, એકચ્યુઅલી ટ્રાયંગલ દેખાય છે પણ એ છે નહીં, એ ફક્ત આલ્કાઇલ સમૂહ છે, સોરી આલ્કીન સમૂહ છે, ઇથિન ઇથિન સાથે ધાતુ જોડેલો છે. અને એક સિગ્મા બંધ છે, એક પાઈ બંધ છે. નોર્મલ ઉદાહરણ આપણે હાલ જ જોયું, મેટલની જગ્યાએ આપણે શું લઈ શકીએ છીએ મિત્રો, તો જે પણ ધાતુ જોડે પ્લસ ટુ ચાર્જ છે એવા સંયોજનો આપણે અહીંયા લઈ શકીએ છીએ. તો કયા સંયોજનો આવશે, તો મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, આ બધા જ સંયોજનો છે એ તમે ડાય હેપ્ટો સંયોજનોમાં લઈ શકો છો. અથવા તો જે સંક્રાંતિ તત્વો છે 21-30 સુધીના, એમાંથી પણ તમે જે અનુકૂળ હોય લઈ શકાય છે. અહીંયા એક સંક્રાંતિ તત્વોમાંથી એક આપણને બતાવેલું છે એફી, એફી છે એ સંક્રાંતિ તત્વોમાંથી આપેલું છે, ડી ઓર્બિટલમાંથી. એની બંને સાઇડ શું જોડેલું છે મિત્રો, બંને સાઇડ એક ફાઇવ મેમ્બર રિંગ જોડેલી છે, ઉપર પણ જોડેલી છે અને નીચે પણ જોડેલી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ક્રોમિયમ, તો ક્રોમિયમની સામે શું જોડેલું છે, તો એક સિક્સ મેમ્બરિંગ જોડેલી છે અને અહીંયા પણ એક સિક્સ મેમ્બરિંગ જોડેલી છે. તો આ બંનેની કમ્પેરિઝન તમે કરો તો શું થશે મિત્રો, તો બંને જે ધાતુઓ છે એ અલગ અલગ સાયકલ સાથે જોડેલી છે, પણ સપ્રમાણ સ્વરૂપે જોડેલી છે, પણ એમાંથી એક જ સમૂહ જે છે એ સમૂહ એક જ સ્વરૂપે જોડાય છે અને એમાંથી એક જ કાર્બન પરમાણુ જોડેલો છે. સમૂહના બધે બધા કાર્બન પરમાણુ ધાતુ સાથે જોડેલા છે નહીં. એનો મતલબ કે ક્રોમિયમનું ઉદાહરણ તમે જુઓ તો એની અંદર તમને જોવા મળે છે કે ક્રોમિયમ ફક્ત એક જ બેન્ઝીનના કાર્બન સાથે જોડેલો છે અને લેફ્ટ હેન્ડ સાઈડ પર એક જ કાર્બન સાથે જોડેલો છે. એ જ રીતે તમે જોઈ શકો એફી સાયક્લોપેન્ટાડાયનાઇલ સ્ટ્રક્ચરના એક જ કાર્બન સાથે જોડેલું છે અને નીચે પણ ફક્ત એક જ કાર્બન સાથે જોડેલો છે. એટલે ઉપર એક નીચે એક, એટલે બે કાર્બન સાથે જોડાશે. એનો મતલબ એ ડાય હેપ્ટો સંયોજન થશે, એટલે કે એચ ટુ ઇટર ટુ વડે દર્શાવી શકાય. વધુમાં આપણે કદાચ વિચારીએ તો આ પ્રમાણે બતાવી શકાય છે, એક સાયક્લિક ફોર્મ છે અને બીજું પણ સાયક્લિક ફોર્મ છે, પણ એક સિક્સ મેમ્બરિંગ છે, એક ફાઇવ મેમ્બરિંગ છે. તો ફાઇવ મેમ્બરિંગમાંથી એક પોતે ધાતુ છે અને એ ધાતુ અલગ અલગ સ્ટ્રક્ચર સાથે જોડેલી છે, એટલે કે બે કાર્બન સાથે જોડેલી છે. અહીંયા આપણે વિઝિબલ થતા નથી મિત્રો, વિઝિબલ કરી દઈએ તો આ જે છે એ કાર્બન પરમાણુ છે, આ છે એ કાર્બન પરમાણુ છે. તો મેગ્નેશિયમ ધાતુ જે છે એ સીધી જ કાર્બન પરમાણુ સાથે જોડેલી છે, એટલે કે બે જ કાર્બન પરમાણુ સાથે જોડેલી છે, આખા જ સ્ટ્રક્ચર સાથે જોડેલી છે નહીં. માટે આપણે એને શું કહી શકીએ છીએ કે એ ડાય હેપ્ટો સંયોજનનું એક ઉદાહરણ છે મિત્રો. આ બધાના નોમેલ કલ્ચર આપણે કરવાના છે, પણ એના માટે એક સ્પેશિયલ નવો વિડીયો બનાવીશું જેનું નામ છે નોમેલ કલ્ચર ઓફ ધ કાર્બન હાઇડ્રોજન કમ્પાઉન્ડ્સ, સોરી ઓર્ગનોમેટાલિક કમ્પાઉન્ડ્સ. આ રીતે આપણે અલગથી એક ટોપિક બનાવેલો છે, એ જે તે દિવસે આપણે જોઈશું મિત્રો. એટલે હાલ એ નોમેલ કલ્ચર જોતા નથી. નેક્સ્ટ, હવે વાત કરીએ મિત્રો ત્રણ કાર્બન પરમાણુની. હવે આપણને ચોક્કસ ખબર પડી ગઈ હશે કે એક કાર્બન પરમાણુ કોને કહેવાય, બે કાર્બન પરમાણુ કોને કહેવાય અને ત્રણ કાર્બન પરમાણુ કોને કહીશું. તો મિત્રો ત્રણ કાર્બન પરમાણુ જો
कार्बनिक समूह ना अथवा तो कार्बन परमाणु धातु साथ जोड़ायेला होय तो एने आपणे सीधी रीते शू कही छे ट्रायहेप्टो संयोजनों अने ट्रायहेप्टो संयोजनों जे छे ए ट्रायहेप्टो संयोजनों आपणे अहींया थोड़ुंक जोवानो प्रयत्न करीशुं तो एक धातु छे आपणा जोड़े अने ए धातु 1, 2 एंड 3 ત્રણ કાર્બન પરમાણુ સાથે જોડાયેલો છે ત્રણ કાર્બન એટલે કાર્બન કાર્બન એક સાથે જોડાયેલા છે અને પોસિબલ છે કે બંને કદાચ દ્વિબંધ પણ હોઈ શકે અથવા સિંગલ બંધ પણ હોઈ શકે પણ ઇમ્પોર્ટન્ટ છે ધાતુ ત્રણે ત્રણ કાર્બન પરમાણુ સાથે સીધી રીતે જોડાયેલી છે 1, 2 એન્ડ 3 સીધી રીતે જોડાયેલી છે એટલે શું કહેવાશે ટ્રાયહેપ્ટો સંયોજનો અને માની લો કે કદાચ પરમાણુ જે છે એ ધાતુ સાથે अलग अलग फिनाइल स्ट्रक्चर थी पण जोड़ायेल होई शके धातु अलग अलग त्रण फिनाइल स्ट्रक्चर साथे जोड़ायेल होई शके जे रीते मिथाइल समूह छे रीते फिनाइल समूह छे तो त्रण मेम्बर रिंग होई शके अथवा तो चार मेम्बर रिंग होई शके पांच मेम्बर रिंग छ मेम्बर रिंग फिनाइल छे एटले छ मेम्बर रिंग स्ट्रक्चर आपणने मळे छे तो ए प्रमाणे तमे जोई शको छो तो ईटा थ्री अथवा तो एच थ्री वडे आपणे एने दर्शावी शकीए छीए ट्रायहेप्टो संयोजनो जे नीचे प्रमाणे आपणे जोई शकीए छीए तो घणा बधा उदाहरण छे मित्रों तो आपणे एल्युमिनियम संयोजन लईशुं तो एल्युमिनियम नी जे संयोजकता छे केटली छे मित्रों +3 तो एल्युमिनियम +3 जे छे त्रणे त्रण संयोजकता त्रण मिथाइल वडे संतोषायेली छे तो तमे जोई शको छो ट्राय मिथाइल एल्युमिनियम नुं संयोजन आपणने आपेलुं छे એ જ રીતે તમે નીચે પણ જોઈ શકો છો કે જે મેટલ છે એ ત્રણ કાર્બન એટલે પ્રોપાઇલ સમૂહ સાથે સીધી રીતે જોડાયેલી છે એટલે પ્રોપાઇલના જે ત્રણ કાર્બન છે એ કાર્બન નંબર 1 કાર્બન નંબર 2 એન્ડ કાર્બન નંબર 3 ત્રણે ત્રણ કાર્બન સાથે સીધી રીતે જોડાયેલી આપણને જોવા મળે છે ફરી એકવાર મિત્રો આ બંને સંયોજનો એક જ છે અહીંયા આલ્કાઇલ સમૂહ હતું અહીંયા ફિનાઇલ સમૂહ છે તો અહીંયા આલ્કાઇલ સમૂહ 1, 2 એન્ડ 3 અહીંયા ફિનાઇલ સમૂહ 1, 2 એન્ડ 3 એટલે કે ટ્રાયહેપ્ટો સંયોજન આપણને અહીંયા જોવા મળે છે એ જે તમે આ રીતે બતાવી શકો છો એક બાજુ આલ્કાઇલ અને એક બાજુ 5 મેમ્બરિંગ સાયક્લોપેન્ટાડાયનાઇલ 5 મેમ્બરિંગ પણ તમે બતાવી શકો છો એનું જ ઉદાહરણ છે પણ આલ્કાઇલ છે 5 મેમ્બરિંગ છે અને એક ઇથાઇલ સમૂહ આપણે એને જોડેલો છે એટલે મિથાઇલ ઇથાઇલ પ્રોપાઇલ બ્યુટાઇલ 1 બાય 1 તમે અલગ અલગ સંયોજનો સાથે જોડી શકો છો મિત્રો લાસ્ટમાં એક ઉદાહરણ બનાવવાનો પ્રયત્ન કરેલો છે કે જેની અંદર એક મિથાઇલ છે ઇથાઇલ છે અને પ્રોપાઇલ છે તો તમે અહીંયા જોઈ શકો છો આ સાઈડ લેફ્ટ હેન્ડ સાઈડ મિથાઇલ છે એલ્યુમિનિયમની રાઈટ હેન્ડ સાઈડ ઇથાઇલ છે અને નીચેની સાઈડ પ્રોપાઇલ છે 1, 2 અને 3 કાર્બન પરમાણુ તમને ત્યાં જોડાયેલા જોવા મળે છે એટલે આપણે શું કહીશું ટ્રાયહેપ્ટો સંયોજનો તો બધા જ ઉદાહરણો શેના આપેલા છે ટ્રાયહેપ્ટો સંયોજન આપણને ઉદાહરણ આપેલા છે આગળ વાત કરીએ મિત્રો ટેટ્રાહેપ્ટો સંયોજનોની તો ટેટ્રાહેડ્રો હોય આપણને ખબર છે કે ચાર કાર્બન પરમાણુ અથવા તો કાર્બનિક સમૂહ જોડેલા હોવા જોઈએ જેને આપણે ટેટ્રાહેપ્ટો સંયોજનો તરીકે ઓળખવામાં આવે છે અને જેને આપણે H4 અથવા તો ઇટા4 વડે દર્શાવી શકીએ છીએ જે નીચે પ્રમાણે જોઈ શકાય છે તો ટેટ્રાહેપ્ટો સંયોજનો તો એ ટેટ્રાહેપ્ટો સંયોજનોમાં અહીં આપણે ખબર છે તો ધાતુ છે 1, 2, 3 એન્ડ 4 આ ચારે ચાર કાર્બનિક સમૂહ હોઈ શકે અથવા ફિનાઇલ સ્ટ્રક્ચર હોઈ શકે અથવા તો પેન્ટાઇલ સ્ટ્રક્ચર હોઈ શકે અથવા તો બ્યુટાઇલ સ્ટ્રક્ચર હોઈ શકે આમાંથી કોઈ પણ એક સ્ટ્રક્ચર તમે 1 બાય 1 જોડીને તમે તમારા ઉદાહરણ બનાવી શકો છો અથવા તો ચાર કાર્બન પરમાણુ ધાતુ સાથે 1, 2, 3 એન્ડ 4 અને ચારે ચાર કાર્બન પરમાણુ જે છે એ સીધી રીતે મેટલ સાથે જોડાયેલા હોઈ શકે છે અને તો જ એને આપણે શું કહીએ છીએ ટેટ્રાહેપ્ટો સંયોજનો તો ટેટ્રાહેપ્ટો સંયોજનો આપણે ચાર કાર્બન પરમાણુ 1 બાય 1 એકબીજા સાથે જોડવાના છે તો ચાર સંયોજકતા ધરાવતો ઇનઓર્ગેનિક કમ્પાઉન્ડ કયો હોઈ શકે મિત્રો તો ઇનઓર્ગેનિકમાં સિલિકોન છે એ ટેટ્રાવેલેન્ટ છે તો આપણને સિલિકોન સંયોજક કાર્બન જેવી જ વૃત્તિ ધરાવે છે એટલે કાર્બનિક સમૂહ છે બધાની રીતે ચાર પરમાણુ સાથે જોડાય છે એ જ પ્રમાણે અહીંયા સિલિકોન છે ચાર પરમાણુ સાથે જોડાઈ શકે છે એટલે ચારે ચાર બાજુ આપણે મિથાઇલ સમૂહ જોડેલા છે
तो सेंटर में मित्रों तमे जोई शको छो सिलिकॉन छे आ कार्बन नंबर 1 कार्बन नंबर 2 कार्बन नंबर 3 कार्बन नंबर 4 तो चार कार्बन परमाणुओं एक साथे सिलिकॉन समूह साथे जोड़ायेला छे सेम टू सेम तमे जोई शको फिनाइल स्ट्रक्चर छे अल्काइल काढीने तमे फिनाइल एड करी शको छो टेट्राफिनाइल एड करी शकाय छे अहींया तमे जोई शको छो एक नवा उदाहरण में जो ब्यूटाइल स्ट्रक्चर है ब्यूटाइल एट चार कार्बन परमाणु है चार चार कार्बन परमाणु तमारा स्ट्रक्चर साथ सीधी रीते जोड़ायेला है अँ मित्रों जुवानो प्रयत्न करीशुं आपणे चार कार्बन परमाणु है 1, 2, 3, 4 आ चार कार्बन परमाणु है ये साइक्लिक फॉर्म में है साइक्लिक फॉर्म है आप डबल बॉन्ड करीशुं एरोमेटिक स्ट्रक्चर थई जशे अने एरोमेटिक स्ट्रक्चर में धातु साथ नंबर 1, 2, 3, 4 चारे चार कार्बन परमाणु एक साथ जोड़ायेला अपने जोवा मळे छे माटे ए स्ट्रक्चर ब्यूटाइल स्ट्रक्चर छे अने ब्यूटाइल स्ट्रक्चर छे चारे चार कार्बन परमाणु साथ सिलिकॉन अपने धातु स्वरूपे जोड़ायेलो जोवा मळे मित्रों ओके नेक्स्ट जोईए तो मित्रों अहींया तमे जोयुं आ साइक्लिक फॉर्म नथी आ साइक्लिक आ अल्काइल फॉर्म छे એટલે આલ્કિલ જે ઇથેન અને ઇથિન તો આ બ્યુટેન અને બ્યુટીન તો આ બ્યુટીન સ્ટ્રક્ચર છે તો બ્યુટીન સ્ટ્રક્ચરમાં તમે સિલિકોન સાથે જોડી શકો છો એમાં વચ્ચે તમને બંધ બનેલો જોવા મળતો નથી આ કાર્બનથી આ કાર્બન વચ્ચે તમે જોઈ શકો છો બંધ તમને જોવા મળતો નથી એટલે આ શું છે બ્યુટીન સ્ટ્રક્ચર છે અને આ બ્યુટાઇલ સ્ટ્રક્ચર છે નીચેનું જે સ્ટ્રક્ચર છે કેવું છે મિત્રો તો બ્યુટાઇલ સ્ટ્રક્ચર છે આ એટલે આ સાયક્લિક ફોર્મ થશે અને આ સાયક્લિક ફોર્મ નથી હવે મિત્રો અહીંયા જોઈ શકો છો એક સિમ્પલ એક ઉદાહરણ આવી ગયું છે એક કાર્બન છે બે કાર્બન છે ત્રણ કાર્બન છે અને ચાર કાર્બન છે અહીંયા મિત્રો આ ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે સેન્ટરમાં કાર્બન દોરેલો છે પણ એ કાર્બન તમે રિપ્લેસ કરીને જો સિલિકોન મૂકી દેશો તો સિલિકોનની ચારે ચાર બાજુ કેવી થઈ જશે અલગ અલગ થઈ જશે એટલે રાઇટ હેન્ડ સાઈડ તમે જોઈ શકો છો મિત્રો અહીંયા કે એક કાર્બન છે લેફ્ટ હેન્ડ સાઈડ બે કાર્બન છે ઉપર ચાર કાર્બન છે અને નીચેની સાઈડ છે મિત્રો ત્રણ કાર્બન પરમાણુ આપેલા છે તો 1, 2, 3, 4 ચારે ચાર સાઈડ મિથાઇલ ઇથાઇલ પ્રોપાઇલ બ્યુટાઇલ ચાર પરમાણુ અલગ આપેલા છે જે હેપ્ટિસિટીના આધારે ફોર પરમાણુ હોવાથી તમને હેપ્ટિસિટીમાં ચાર પરમાણુ બતાવેલા છે એટલે કે ફોર હેપ્ટિસિટી અને આપણે શું કહીએ છીએ મિત્રો તો ટેટ્રા હેપ્ટો સંયોજનો અને એને કેવી રીતે દર્શાવવામાં આવે છે તો ઇટા ફોર અથવા તો એચ ફોર વડે દર્શાવવામાં આવે છે હવે આપણને બહુ જ માહિતી મળી ગઈ છે મિત્રો એટલે પેન્ટાહેપ્ટો સંયોજન વિશે તમે આરામથી જોઈ શકો છો પાંચ કાર્બન પરમાણુ આવેલા હોય છે અને પાંચે પાંચ કાર્બન પરમાણુ ધાતુ સાથે સીધી રીતે જોડાયેલા હોય છે જેથી કરીને એને ઇટા ફાઈવ અથવા તો એચ ફાઈવ વડે દર્શાવવામાં આવે છે જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ મિત્રો પાંચ કાર્બન પરમાણુ કેવી રીતે જોડાશે તો એ પાંચ કાર્બન પરમાણુ જોવા માટે ફાઈવ મેમ્બર રિંગ આપણે ડ્રો કરવી પડશે મિત્રો આ ફાઈવ મેમ્બર રિંગ છે આ સાયક્લોપેન્ટાડાઇનાઇનનું સ્ટ્રક્ચર છે અને અહીંયા હું એક મેટલ દોરું છું આ મેટલ આ ધાતુ હવે નંબર આપી દે મિત્રો કાર્બનના 1, 2, 3, 4, 5 તો પાંચે પાંચ કાર્બન પરમાણુ ધાતુ સાથે જોડાશે આ 1 નંબર, 2 નંબર, 3 નંબર, 4 નંબર અને 5 નંબર પાંચે પાંચ કાર્બન પરમાણુઓ ધાતુ સાથે જોડાયેલા તમને અહીંયા જોવા મળે છે એટલે એક્ઝેક્ટ સ્ટ્રક્ચર તમને કેવું જોવા મળશે તો મિત્રો સ્ટ્રક્ચર કંઈક આ પ્રમાણે જોવા મળશે તમને આમ સાયક્લિક ફોર્મ હશે વચ્ચેથી વચ્ચે રાઉન્ડ કરેલું હશે અને અહીંયા તમને કોઈ પણ ધાતુ આપી દેશે આ જે રાઉન્ડ છે એ રાઉન્ડનો મતલબ એવો છે કે પાંચે પાંચ કાર્બન પરમાણુઓ એક સાથે તમારા સંયોજનમાં જોડાયેલા છે એટલે કયા સંયોજનમાં તો ધાતુ સાથે જોડાયેલા છે પાંચે પાંચ કાર્બન પરમાણુ એક સાથે એનો મતલબ રાઉન્ડ દર્શાવવાનું છે જો તમારે બોન્ડ બતાવવા હોય તો મિત્રો તમે બોન્ડ પણ બતાવી શકો છો આપણે ફરીથી એકવાર જોઈ લે બોન્ડ બોન્ડ બતાવવા મિત્રો તમને ધાતુ થોડી સાઈડમાં દોરવી પડશે તો અને તો જ તમે એના બોન્ડ અલગથી કેલ્ક્યુલેટ કરી શકશો આ રીતે તમે બતાવી શકો છો ફાઈવ મેમ્બરિંગ છે અને પાંચે પાંચ કાર્બન પરમાણુ ધાતુ સાથે સીધી રીતે જોડાયેલા છે માટે આ શું કહેવાશે તો પેન્ટેન સંયોજનો છે એ પેન્ટાહેપ્ટો સંયોજનો તરીકે વર્તી શકે છે આપણે ઉદાહરણ જોઈએ મિત્રો તો સૌથી પહેલું જ ઉદાહરણ આપણને શું જોવા મળે છે આપણે એકવાર જોઈ ગયા છે આખું તો યાદ કરો મિત્રો લાસ્ટ ટાઈમ સેન્ડવિચ પ્રકારના સંયોજનમાં આપણે જોયેલું શું હતું
फेरोसिन, तो आ मित्र फेरोसिन नु स्ट्रक्चर छे। तो फेरोसिन ना स्ट्रक्चर में आपणे हाल ज वात करी ए प्रमाणे शुं जोवा मळे छे आपणे अहींया, तो अहींया 5 मेम्बर रिंग छे, अहींया पण 5 मेम्बर रिंग छे, पण ए 5 मेम्बर रिंग में अहींया तमे ध्यानथी जुओ तो साम सामे बे बाजू तमने टच करेलू छे साइक्लोपेंटाडाइनाइल ने आयन साथे जोड़ेलू छे। तो अहींया तमारे राउंड दर्शावो छे मित्रों, वच्चे जो तमे राउंड बताशो तो अने तो ज ए संयोजनो पूरी रीते एटले के कम्प्लीट तमे साइक्लोपेंटाडाइनाइल स्ट्रक्चर में पांचे पांच कार्बन परमाणु जोड़ेला छे एवुं आपणे कही शकीए छीए। तो आनु आ ज स्ट्रक्चर हुं बाजूमां दोरवानो ट्राय करूं छुं मित्रों। अहींया आपणे हाल ज जोयुं प्रमाणे साइक्लोपेंटाडाइनाइल आ राउंड छे, अहींया धातु छे अने अहींया एफी छे, એ નીચે તમે જોઈ શકો છો સેમ ટુ સેમ જે ઉપર પ્રમાણે છે એ પ્રમાણે તમે નીચે બતાવી શકો છો। તો રાઉન્ડ કરી અને જે આ લાઈન છે છેક સેન્ટર સુધી લઈ જવાની છે, તો અને તો તમે કહી શકો છો કે એ ધાતુ સાથે પાંચે પાંચ કાર્બન પરમાણુ આપણા સંયોજનમાં જોડેલા છે। ઓકે મિત્રો, તો સાયક્લોપેન્ટાડાઇનાઇલ આયન એટલે કે ફેરોસિન એ પેન્ટા હેપ્ટો સંયોજનનું એક ઉદાહરણ છે। પછી તમે FeCO5 પણ જોઈ શકો છો મિત્રો, FeCO5 એટલે કાર્બોનિલ સમૂહનું ઉદાહરણ છે, એ કાર્બોનિલ સમૂહ પાંચ છે અને એના પાંચ કાર્બન પરમાણુ Fe સાથે સીધી રીતે જોડાયેલા છે, માટે આપણે શું કહીશું પેન્ટા હેપ્ટો સંયોજનો। આ રીતે તમે પેન્ટા હેપ્ટો સંયોજનોના શક્ય એટલા ઉદાહરણ તમે તમારી રીતે બનાવી શકો છો, અલગ અલગ ધાતુ મૂકીને, Fe જે આયન છે એના સિવાય પણ કોઈ બીજી ધાતુ મૂકીને તમે તમારા ઉદાહરણ બનાવી શકો છો મિત્રો। એક્ઝામમાં પૂછાય ત્યારે આપણે આપણી રીતે ઓછામાં ઓછા બેથી ત્રણ ઉદાહરણ બતાવવાના હોય છે, તો અહીંયા બે ઉદાહરણ તમને બતાવેલા છે। નેક્સ્ટ જોઈએ મિત્રો, તો કાર્બન પરમાણુ જે છે એ છ પરમાણુઓ સાથે જોડાયેલા હોય, છ કાર્બન પરમાણુ ધાતુ સાથે જોડાયેલા હોય તો એને આપણે હેક્ઝા હેપ્ટો સંયોજનો કહેવાના છે, અને એને હવે આપણને ખબર છે એચ સિક્સ ઇટા સિક્સ વડે દર્શાવવામાં આવે છે, અને જે આપણે સ્ક્રીનમાં નીચે પ્રમાણે જોઈ શકીએ છીએ। તો હેક્ઝા હેપ્ટો સંયોજનો આપણે ઉદાહરણ જોયેલું મિત્રો, હેક્ઝા હેપ્ટો સંયોજનમાં શું જોયું મિત્રો, તો બેન્ઝીન, તો અહીંયા આપણે એક બેન્ઝીન ડ્રો કરવાની ટ્રાય કરીએ છીએ મિત્રો। તો આ બેન્ઝીન સ્ટ્રક્ચર છે અને એનો એક કાર્બન પરમાણુ ધાતુ સાથે જોડેલો છે અને બીજો એક કાર્બન પરમાણુ એ ફરીથી બીજા એક બેન્ઝીન પરમાણુ સાથે જોડેલો છે બતાવી શકીએ છીએ। તો અહીંયા પણ જોઈ શકો છો ધ્યાનથી તમે મિત્રો, અહીંયા એક જ કાર્બન પરમાણુ એટેચમેન્ટ થયેલો છે, એટલે આને શું કહીશું ડાયહેપ્ટો સંયોજનો। પણ એ આખા જ સંયોજનો જો તમારે એટેચમેન્ટ કરવું હોય તો શું કરવું પડશે, બધે બધા કાર્બન પરમાણુને ધાતુ સાથે કનેક્ટ કરવા પડશે, અને જો તમે એવું કરશો તો અને તો જ એ સંયોજનો શું કહેવાય છે હેક્ઝાહેપ્ટો સંયોજનો। હવે આપણને ખબર પડી ગઈ છે મિત્રો, તો ફરી દેખવા જોઈ લઈએ તો આ બેન્ઝીન સ્ટ્રક્ચર છે, એને આપણે રાઉન્ડ બતાવવાનું છે, એને આપણે અલગ અલગ બોન્ડ બતાવવાના નથી, જો બોન્ડ બતાવશો એનો મતલબ મોનોહેપ્ટો સંયોજનમાં કન્વર્ટ થઈ જશે, અને આપણે જો રાઉન્ડ સર્કલ બતાવીને આ રીતે દર્શાવીશું તો એનો મતલબ એવો થશે કે પાંચે સોરી છ છ કાર્બન પરમાણુ સીધી રીતે ધાતુ સાથે જોડાયેલા છે અને એ હેક્ઝાહેપ્ટો સંયોજનો તરીકે ઓળખાય છે મિત્રો। તો આપણને હવે ખબર પડી ગઈ છે, તો આપણે આપણા સ્ટ્રક્ચરમાં જઈએ મિત્રો, તો હેક્ઝાહેપ્ટો સંયોજનમાં CrCO6 એક એક્ઝામ્પલ છે કાર્બોનિલ સમૂહનું, અને એ પ્રમાણે બીજું ઉદાહરણ છે ક્રોમિયમનું, તો ક્રોમિયમની બંને સાઇડ ફિનાઇલ સ્ટ્રક્ચર છે। અહીંયા પણ તમે જોઈ શકો છો સ્ટ્રક્ચરમાં દેખાય છે પ્રમાણે એક જ કાર્બન પરમાણુ આપણને જોડેલો બતાવેલો છે, પણ આપણે રાઉન્ડ સર્કલ ડ્રો કરવાનું છે અને જે ક્રોમિયમ છે એ સેન્ટર સુધી લઈ જવાનું છે મિત્રો, એક રાઉન્ડ સર્કલ અને સેન્ટર સુધી ક્રોમિયમને લાઈન બતાવવાની છે, તો અને તો જ ક્રોમિયમના સોરી ફિનાઇલ સ્ટ્રક્ચરના છ છ કાર્બન પરમાણુ ક્રોમિયમ સાથે જોડાયેલા છે એવું આપણે નક્કી કરી શકીએ છીએ। ઓકે, નેક્સ્ટ છે મિત્રો, આપણે આઠ કાર્બન પરમાણુ સુધી હેપ્ટિક્સ જોવાની છે, એટલે સાત કાર્બન પરમાણુ જોડેલા છે તેને એચ વન ઇટા સેવન વડે દર્શાવી શકાય છે મિત્રો, હેપ્ટો સંયોજનો કહી શકીએ છીએ, એને આપણે હેપ્ટા હેપ્ટો સંયોજનો પણ કહી શકીએ છીએ, પણ હેપ્ટા એટલે સાત, એટલે હેપ્ટો સંયોજનો આપણે ફક્ત લખીશું હેપ્ટા સંયોજનો। તો હેપ્ટા સંયોજનો મિત્રો થોડું સ્ટ્રક્ચર વિશે પણ માહિતી મેળવી લઈએ, તો સ્કેલેટલ ફોર્મ્યુલા આ રીતે પ્રમાણે આપેલું હોય છે, એટલે ફક્ત ને ફક્ત અંદર કાર્બન દર્શાવતા હશે, એટલે કાર્બન એટલે અહીંયા તમે જોઈ શકો છો આ એક આ બે આ ત્રણ ચાર પાંચ છ અને સાત,
ફક્તનો ફક્ત કાર્બન દર્શાવેલો એનો સ્કેલેટલ ફોર્મ્યુલા તરીકે આપણે જોઈ શકીએ છીએ. નેક્સ્ટ છે મિત્રો બોલ એન્ડ સ્ટિક મેથડ. બોલ એન્ડ સ્ટિક એટલે જે પણ તમને રાઉન્ડ બતાવેલા છે એ બોલ પ્રમાણે બતાવેલા છે, આ વ્હાઈટ છે બોલ છે, આ બ્લેક છે બોલ છે, બંને જે જોડે છે એ સ્ટિક છે. તો આ ઉદાહરણ કેવું થશે, બોલ અને સ્ટિક ઉદાહરણ પ્રમાણે. એટલે આ પ્રમાણે પણ તમે એનું સ્ટ્રક્ચર ડમ્બેલ્સ આકાર જે બતાવે છે એ પ્રમાણે બોલ સ્ટિક મેથડ પ્રમાણે સ્ટ્રક્ચર દોરી શકો છો. અને થર્ડ નંબર છે સ્પેસ ફિલિંગ મોડલ, એટલે પૂરેપૂરી જગ્યા રોકે છે જે ઇલેક્ટ્રોન છે અથવા તો જે પણ કાર્બનિક સમૂહ છે એ પોતાની કેટલી જગ્યા રોકે છે સમૂહ સંયોજન બનવા માટે, એ અહીંયા તમને બતાવ્યું છે સ્પેસ ફિલિંગ મેમોડ. એટલે મોડલ પ્રમાણે તમે કમ્પ્લીટ આખું જ ફૂલ ભરાયેલું સ્ટ્રક્ચર તમને જોવા મળશે કે કયો પરમાણુ કેટલી જગ્યા રોકે છે, કેટલા ટકા ભાગ રોકે છે અથવા તો કેવી રીતે દેખાય છે એ આ સ્ટ્રક્ચર પ્રમાણે તમે જોઈ શકો છો. એટલા માટે તમને અહીંયા જાણકારી માટે મૂકેલા છે સ્કેલેટલ ફોર્મ્યુલા, બોલ એન્ડ સ્ટિક મોડલ અને સ્પેસ ફિલિંગ મોડલ. તો હેપ્ટા સંયોજનોમાં આપણે ઉદાહરણ જોઈએ મિત્રો, તો 7 પરમાણુઓ એકસાથે જોડવાના છે ધાતુ સાથે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક 5 મેમ્બર રિંગ છે, એ 5 મેમ્બર રિંગમાં 5 કાર્બન પરમાણુ છે અને નીચે 2 કાર્બોનિલ સમૂહ છે. અને કોના જોડે જોડાયેલા છે, તો મિત્રો CO એટલે કોબાલ્ટ, કોબાલ્ટના પરમાણુ સાથે તમે 7 પરમાણુ સાથે જોડેલા જોઈ શકો છો. ઓકે, તે જ પ્રમાણે નીચે એક ધાતુ છે એને 7-7 મેમ્બર રિંગ સામે જોડી શકો છો. આપણે હાલ જ વાત કરી એ પ્રમાણે ધાતુ છે એ 7 મેમ્બર રિંગમાં પૂરેપૂરી ધાતુને રાઉન્ડ સર્કલ કરી અને ધાતુ સાથે એટેચ કરવાનું છે, રાઉન્ડ સર્કલ કરી અને ધાતુ સાથે એટેચ કરવાનું છે. તે પ્રમાણે તમે બતાવી શકો છો. આ થઈ ગયું મિત્રો હેપ્ટા હેપ્ટો સંયોજનો. અને લાસ્ટમાં છે મિત્રો ઓક્ટા સંયોજનો, 8 કાર્બન પરમાણુ જોડેલા હશે એને H2 અથવા તો ઇટા 2 વડે દર્શાવવાનું છે, જે આ પ્રમાણે બતાવી શકાય છે. ઓક્ટેન સંયોજનો ધાતુ છે એના 8 કાર્બન પરમાણુઓ તમે લાઇનસર પણ બતાવી શકો છો અને આ પ્રમાણે પણ બતાવી શકો છો મિત્રો. તો હેપ્ટિસિટીના આધારે આપણે જે વર્કિંગ કર્યું એના આધારે થોડોક ઉદાહરણ અહીંયા આપેલા છે, ઇઝીલી આપણને યાદ રહે એટલા માટે, જે જનરલી વર્લ્ડ લેવલે યુઝ થાય છે. અને દરેક જગ્યાએ તમને મિનિમમ હેપ્ટિસિટીના ઉદાહરણ એક એક બે બે યાદ રાખવા હોય તો એ આ પ્રમાણે યાદ રાખી શકાય છે. માની લો કે ઇટા 1 છે એટલે મોનોહેપ્ટો સંયોજનો છે, ઇટા 3 છે એટલે ટ્રાયહેપ્ટો સંયોજનો છે અને ઇટા 5 છે એટલે પેન્ટાહેપ્ટો સંયોજનો છે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે સંયોજન એકનું એક જ છે, સ્ટ્રક્ચર પણ તમને કદાચ એકનું એક જ દેખાતું હશે, પણ એ ધ્યાનથી જોશો તો ધાતુ સાથે ફક્ત ને ફક્ત એક જ કાર્બન પરમાણુ જોડેલો છે. અહીંયા તમે જોઈ શકો છો 1, 2 એન્ડ 3 ત્રણ કાર્બન પરમાણુ જોડેલા છે અને અહીંયા 5-5 કાર્બન પરમાણુ જો એક સાયા લીટીથી જોડાયેલા છે મેટલ સાથે. એટલે આ શું થશે, 5-5 કાર્બન પરમાણુ એક સાથે જોડેલા છે આપણે એવું કહી શકીએ છીએ. તો ફરી એકવાર જો એમ લો, ધાતુ સાયક્લોપેન્ટાડાયનાઇલ સાથે એક જ કાર્બન સાથે જોડાયેલું છે માટે મોનો હેપ્ટો સાયક્લોપેન્ટાડાયનાઇલ. અહીંયા તમે જોઈ શકો છો મેટલ અહીંયાના કાર્બન સાથે જોડેલો છે અને અહીંયાના કાર્બન સાથે પણ જોડેલો છે, 1, 2 અને 3 ત્રણ કાર્બન સાથે જોડેલો છે, મતલબ ટ્રાય હેપ્ટો સાયક્લોપેન્ટાડાયનાઇલ. અને એ જ રીતે મિત્રો અહીંયા સાયક્લિક ફોર્મ આખે આખું જોડેલું છે એટલે છેલ્લે પેન્ટા હેપ્ટો સંયોજનો તમને બતાવે છે. આપણે હાલ જ જોયું ફેરોસિનના પેન્ટા હેપ્ટો સંયોજનો. આગળ વાત કરીએ તો મિત્રો મિથાઈલ આલ્કાઇલ, મિથાઈલ એટલે CH3 અને આલ્કાઇલ એટલે અનંત સુધી, એટલે કે ઓક્ટેન સુધી તમે જઈ શકો છો. જે ઉદાહરણ તમને બતાવેલું છે એક્ઝામ્પલ તરીકે એ તમે જોઈ શકો છો. આલ્કલિડીન એટલે કે દ્વિબંધ સ્વરૂપે તમે એને બતાવી શકો છો, એટલે આ બંને મોનો હેપ્ટો સંયોજનના ઉદાહરણ છે. અને નીચે છે ડાયહેપ્ટો સંયોજનો આપેલા છે, એટલે એમાં મિનિમમ તમને આલ્કીન આપેલું છે, એક ઓછામાં ઓછો દ્વિબંધ હશે તો એ આલ્કીન સંયોજન સ્વરૂપે તમને જોવા મળશે. નેક્સ્ટ જોઈએ તો મિત્રો ટ્રાયહેપ્ટો સંયોજન બે રીતે જોવા મળે છે, એક એલાઇલ સ્વરૂપે અથવા તો એક આલ્કલિડીન સ્વરૂપે. એલાઇલ એટલે કે ત્રણ કાર્બન પરમાણુ તમને આપેલા છે, એ ત્રણ કાર્બન પરમાણુ સાથે ધાતુ એક સાથે જોવાન 2 એન્ડ 3 ત્રણે કાર્બન સાથે ધાતુ સંયોજનો જોડેલા છે. પછી તમે જોઈ શકો છો આલ્કલિડીનમાં તમને
ट्रिपल बॉन्ड आपेलो छे ए पण तमे डायरेक्ट मेथड थी जोड़ी शको छो। कार्बन साथे त्रण बंद बनेला छे। आगळ वात करीए तो मतलब ईटा फोर एटले टेट्राहेप्टोसंयोजन, तो 1,3-ब्यूटाडाइन याद राखवा माटे छे। इजीली तमने एक स्ट्रक्चर याद रहे 1,3-ब्यूटाडाइन, तो तमे सीधी रीते त्यां बनावी शको छो। ब्यूटाडाइन साइक्लो नथी एटले बंद आकृति नथी, चारे चार कार्बन परमाणु खुल्ला छे। ओके ब्यूटाडाइन नीचे तमे जोई शको छो, एमां तमे जोई शको छो कि बंद आकृति छे एटले आ चारे चार कार्बन परमाणु साइक्लिक फॉर्म में छे एटले चक्रीय फॉर्म में छे अने एरोमेटिसिटी प्रमाणे तमने गोठवेला छे। नीचे जोई शको छो साइक्लोपेंटाडाइनाइल એટલે કે 5 કાર્બન પરમાણુ સાયક્લિક ફોર્મમાં આપેલા છે। ઇટા 6 એટલે હેક્સાહેપ્ટો સંયોજનો, તો બેન્ઝીન સીધું લઈ લેવાનું છે, એમાં કશું વિચારવાનું રહેતું નથી મિત્રો। અને ઇટા 7-8 સુધી તમે એને આગળ વધારી શકો છો। આગળ મિત્રો વાત કરીએ તો મિત્રો આ પ્રમાણે આપણે જોઈએ છે ઇટા 1 થી લઈને ઇટા 2 સુધીના સંયોજનો છે। હાલ જ આપણે જે સ્ટ્રક્ચર જોયા એ સ્ટ્રક્ચરના જ ઉદાહરણ આપેલા છે। આલ્કાઇલ એરાઇલ કાર્બોનિલ મોનોહેપ્ટો સંયોજન બનાવે છે, આલ્કિન આલ્કાઇલ ડાયહેપ્ટો સંયોજન બનાવે છે, એલાઇલ ટ્રાયહેપ્ટો સંયોજન બનાવે છે, સાયક્લોબ્યુટાડાઇન અથવા તો બ્યુટાઇન ટેટ્રાહેપ્ટો સંયોજન બનાવે છે, સાયક્લોપેન્ટાડાઇનાઇલ પેન્ટાહેપ્ટો સંયોજન બનાવે છે, બેન્ઝીન અને તેના ડેરિવેટિવ્સ એટલે વ્યુત્પન્નો જે આપેલા છે હેક્ઝાહેપ્ટો સંયોજન બનાવે છે, સાયક્લોહેપ્ટાટ્રાઇન હેપ્ટો સંયોજન બનાવે છે, અને છેલ્લે છે સાયક્લોઓક્ટાટ્રાઇન। 8 કાર્બન પરમાણુ જે સ્ટ્રક્ચર છે એ ઓક્ટા સંયોજનો બનાવે છે। તો આ પ્રમાણે આપણે જોયું મિત્રો હેપ્ટિસિટી પ્રથમથી લઈને અંત સુધી એટલે 8 કાર્બન સુધી, એટલે મોનોહેપ્ટો સંયોજનોથી લઈને ઓક્ટાહેપ્ટો સંયોજન સુધી હેપ્ટિસ જોઈએ। આ સ્ક્રીન ઉપર જોઈ શકાય છે મિત્રો, તમને એટલા માટે ફક્ત જાણકારી માટે મૂકેલું છે કે જે સંયોજનો આપણને કાર્બનિક સમૂહ એટલે કે ઓર્ગેનિકમાં જોવા મળે છે એ જ વસ્તુ અહીંયા ઇનઓર્ગેનિકમાં તમને કમ્પેરેટિવ આપેલું છે, કે જ્યાં જો 4 કાર્બન પરમાણુની જરૂર હોય એટલે કે 4 સંયોજકતાની જરૂર હોય તેની કમ્પેરમાં સિલિકોન તમે અહીંયા જોડી શકો છો। જો ઓર્ગેનિકમાં નાઇટ્રોજન 3 સંયોજકતા ધરાવે છે તો ઇનઓર્ગેનિકમાં એટલે કે કાર્બન ધાતુક સંયોજન તમે એલ્યુમિનિયમ લઈ શકો છો જે 3 સંયોજકતા ધરાવશે। આ બંને તમને કમ્પેરેટિવ આપેલા છે, અને 2 હોય તો આપણને ખબર જ છે Fe આપેલો છે, +2 ચાર્જ ધરાવતા હોય તો, +1 હોય તો સોડિયમ પોટેશિયમ છે, આ તમે બતાવી શકો છો। તો મિત્રો આ પ્રમાણે હેપ્ટિસિટીઝ માટે ઇઝીલી યાદ રહે એટલા માટે આ ચાર્ટ મૂકેલો છે। તો આ રીતે આપણે હેપ્ટિસિટીનું સંપૂર્ણ વર્ણન કરી શકીએ છીએ અને પરીક્ષામાં પૂછાય તો મિત્રો લખી શકીએ છીએ। અહીંયા આપણે આ લેક્ચર કેવું ગમ્યું મિત્રો એ મને રિસ્પોન્સ જરૂર આપશો, જેથી કરીને મને ખબર પડે કે આપ સુધી આ લેક્ચર પહોંચે છે કે નહીં। અને જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને તાત્કાલિક વિડીયો મળી શકે। આજકાલ બધું ઇન્સ્ટન્ટ આવે છે, ક્યાંક ઓનલાઈન શોપિંગ કરીએ તો તાત્કાલિક ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ આવે છે 10%, તો એટલે જેવો હું વિડીયો અપલોડ કરીશ તો ઇન્સ્ટન્ટ તમારા સુધી પહોંચી શકે, એટલા માટે તમારે એને સબસ્ક્રાઇબ કરવાનું છે, લાઇક અને શેર જરૂરથી કરવાનું છે, જેથી કરીને જે પણ મિત્રો નથી જોઈ શકતા એ પણ આ વિડીયો જોઈ શકે અને એને પોતાનું નોલેજ વધારી શકે। તો આ વાત હતી આપણે હેપ્ટિસિટીની, હવેથી મળીશું નવા લેક્ચરમાં નવી ટોપિક પ્રમાણે। નેક્સ્ટ ટોપિક આપણો છે નોમેલ કલ્ચર, જે આવતા લેક્ચર નંબર 4માં જોઈશું। ત્યાં સુધી મિત્રો રજા આપશો, આભાર।